Subscribe now and press the bell icon. Never miss an update. નમસ્કાર મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શિવમવાવેચી ઉપર। મિત્રો, જે કોલેજમાં અભ્યાસ કરે છે વિદ્યાર્થીઓ જેમણે 2019-20માં એડમિશન લીધું હોય અને 2020-21માં એડમિશન લીધું, આ બંને વર્ષના જે વિદ્યાર્થીઓ છે, જે અમુક વિદ્યાર્થીઓ ટીવાયમાં છે અને અમુક વિદ્યાર્થીઓ ત્યારે બી એસવાયમાં છે, આ બંને વિદ્યાર્થીઓને જે ગવર્મેન્ટ તરફથી જે યોજના છે ₹1000માં ટેબ્લેટ આપવાની, એ યોજના અંતર્ગત ટેબ્લેટ મળ્યા નથી અને ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે કે અમને ટેબ્લેટ ક્યારે મળશે। તો મિત્રો, તમારી ઇંતજારીનો અંત આવી ગયો છે અને હવે ટૂંક સમયમાં દિવાળી પહેલાં વિતરણ કરવાનું સરકારનું આયોજન છે। તો આ બાબતે આપણે જે ન્યૂઝપેપરનું કટિંગ છે એ પણ જોઈશું, સાથે સાથે ઓફિશિયલ વેબસાઇટ છે, ટેબ્લેટ વિતરણ માટેની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર પણ શું અપડેટ છે એની પણ ચર્ચા વિડીયોમાં કરીશું। તો વિડીયો સાથે છેલ્લે સુધી સંકળાયેલા રહેજો, વિડીયો ગમતા લાઈક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને બાબતે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરજો। તો ચાલો શરૂ કરીએ આજનો નવો વિડીયો। તો મિત્રો, સોમવારના આજે સમાચારપત્રની અંદર વર્ષ 2019-20 અને 2020-21ના વિદ્યાર્થીઓ માટે જે 3 લાખ વિદ્યાર્થીઓ ટોટલ થયા છે એનો ટેબ્લેટનો ઓર્ડર અપાઈ ગયો છે અને દિવાળી પહેલાં વિતરણ થઈ જશે એવું ન્યૂઝપેપરમાં જણાવવામાં આવ્યું છે। હવે મિત્રો, જે કયા કયા વિદ્યાર્થીઓને ટેબ્લેટ મળશે, તો મિત્રો જે વિદ્યાર્થીઓ 12 પછી કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ હતા એમને ₹1000માં ટેબ્લેટ મળતું હોય છે ગુજરાત સરકારની યોજના અંતર્ગત, જેમાં 19-20 વર્ષના અંતર્ગત કુલ 72000 વિદ્યાર્થીઓ અને 20-21ના કુલ 2 લાખથી વધુ વિદ્યાર્થીઓને હજુ સુધી ટેબ્લેટ આપી શકાયા નથી। સરકારે તાજેતરમાં બંને વર્ષના વિદ્યાર્થીઓ માટે 3 લાખ ટેબ્લેટનો ઓર્ડર આપી દીધો છે અને દિવાળી પહેલાં ટેબ્લેટનું વિતરણ થઈ જશે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે। અહીં તમે જોઈ શકો છો કે 20-21ના 2.5 લાખ વિદ્યાર્થીઓ માટે દિવાળી પહેલાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે। ધોરણ 10 પછી ડિપ્લોમા, એન્જિનિયર સહિતના કોર્સની કોલેજો અને ધોરણ 12 પછીના વોકેશનલ, ટેકનિકલ અને પ્રોફેશનલ કોર્સીસના કોલેજમાં ગત વર્ષ 20-21માં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને હજુ પણ ટેબ્લેટ આપવાના બાકી છે। ત્યારે આ 2.25 લાખ જેટલા વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવાનું માટેનું જે રજિસ્ટ્રેશન છે એ ગત વર્ષે પણ થયું નહોતું, જે હવે દિવાળી પહેલાં શરૂ કરી દેવાશે। ગત વર્ષના વિદ્યાર્થીઓ કે જેઓ હવે આ વર્ષે કોલેજના બીજા વર્ષમાં છે ત્યારે ટેબ્લેટ મળશે। સરકાર દ્વારા દર વર્ષે ટેબ્લેટ માટે 300 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવે છે। ચાલુ વર્ષ 21-22ના પ્રવેશ લેનાર પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને ટેબ્લેટ માટે ટેન્ડર પ્રક્રિયા કરાશે અને દિવાળી બાદ ઓર્ડર અપાશે, તેમજ રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરાશે। મતલબ કે જે અત્યારે જે પ્રથમ વર્ષમાં એડમિશન લીધું છે એ વિદ્યાર્થીઓને દિવાળી બાદ ટેબ્લેટ મળશે એવી શક્યતાઓ છે, જ્યારે ગત વર્ષ અને એના અગાઉના વર્ષના એટલે કે 19-20 અને 20-21 આ બંને જે શૈક્ષણિક વર્ષના વિદ્યાર્થીઓ છે, 10માં પછી જે ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ કરતા હોય અને 12 પછી જે ગ્રેજ્યુએશન છે, વોકેશનલ કોર્સીસ છે, ટેકનિકલ કોર્સીસ છે, પ્રોફેશનલ કોર્સીસ છે, એની અંદર જે અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીઓને દિવાળી પહેલાં ટેબ્લેટ અપાઈ જશે એવી સરકારની જે તૈયારી છે। હવે આપણે ઓનલાઈન વેબસાઇટ ઉપર પણ જોઈ લઈએ કે એ બાબતે કંઈ નોટિફિકેશન કે કશું છે કે નહીં, તો એની પણ તમને ઓફિશિયલ માહિતી આપી દઉં। મિત્રો, તમે જોશો તો ડિજિટલ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપણે આવી ગયા છે। અહીં જે લેટેસ્ટ અપડેટ છે એની અંદર તમે જોશો તો સૂચનાઓ જોઈ શકો છો। ઇન્ફોર્મેશન ફોર ટેબ્લેટ ડેટા એન્ટ્રી એમ નીચે લખેલ છે, ક્લિક હિયર યુઝર મેન્યુઅલ ઓફ ટેબ્લેટ રજિસ્ટ્રેશન એન્ડ ડિલિવરી। તો અહીં જે કઈ રીતે એનું પ્રોસેસ કરવી એ પણ અહીં મેન્યુઅલ બતાવ્યું છે। સાથે સાથે ક્લિક હિયર ફોર ફ્લો ઓફ ટેબ્લેટ રજિસ્ટ્રેશન એન્ડ ડિલિવરી, તો આ ટેબ્લેટ પ્રક્રિયા જે કઈ રીતે છે એ પણ અહીં બતાવ્યું છે। તો એની ઉપર ક્લિક કરશો તો આ પ્રકારની PDF ઓપન થાય છે। તો ટેબ્લેટ જે રજિસ્ટ્રેશન કરવાનું જે મેન્યુઅલ છે એ મેન્યુઅલ તમામ સૂચનાઓ આપી છે કઈ રીતે કરવાનું છે, એ બધી જ બાબતો અહીં આપી છે। મતલબ કે હવે ટૂંક સમયમાં જે પ્રક્રિયા છે શરૂ થઈ જવાની છે અને જે વિદ્યાર્થીઓ 19-20 અને 20-21ના બાકી છે વિદ્યાર્થીઓને ટેબ્લેટ મળવાના શરૂ થઈ જશે અને દિવાળી પહેલાં વિદ્યાર્થીઓને ટેબ્લેટ મળી જાય એ પ્રકારનું સરકારે આયોજન કર્યું છે। મિત્રો, આશા રાખું છું વિડીયો ગમે હશે, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો। જ્યારે પણ સ્કોલરશિપને લગતી કોઈ પણ નવી અપડેટ આવશે તો એનો લગતો અમે વિડીયો જરૂરથી બનાવીશું। તમારા ચેનલ સાથે સંકળાઈ લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ બટન ઓન કરી દેજો, જેથી તમામ નોટિફિકેશન તમને મળતા રહે। ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી મેચ સાથે। ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત।